જસદણ તાલુકાના કાળાસર ગામે સ્ત્રી સ્વાભિમાન અભિયાન અંતર્ગત સેનેટરી નેપકીન મેન્યુફેક્ચરિંગ યુનિટનું ઉદઘાટન જસદણ મામલતદારશ્રીના વરદ હસ્તે કરવામાં આવેલ. રાજકોટ જિલ્લા જસદણ તાલુકાના કાળાસર ગામે સ્ત્રી સ્વાભિમાન અભિયાન અંતર્ગત સેનેટરી નેપકીન મેન્યુફેક્ચરિંગ યુનિટનું 22/7/2018 રોજ જસદણ મામલતદાર ઝાલા સાહેબ તેમજ ટીડીઓ એએચ પટેલ સાહેબના વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવેલ આ સેનેટરી નેપકીન મેન્યુફેક્ચરિંગ યુનિટમાં મહિલાઓને રોજીરોટી મળશે એ કામ રાજકોટ મહિલા કાળાસર ગામને પ્રથમ આ યુનિટ ચાલુ કરાયું છે. પ્રોજેક્ટ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવેલો આ પ્રોજેક્ટ છે. પ્રોજેક્ટમાં ખાસ મહિલાઓને રોજીરોટી મળી રહે તે ઉદ્દેશ્યથી યુનિટ રાજકોટ જિલ્લાના અને જસદણ તાલુકાના કાળાસર ગામની કુમાર શાળામાં કાર્યક્રમ યોજાયેલ. આજ રોજ કાળાસર ગામે કેન્દ્ર સરકારના સીએસસી કોમન સર્વિસ સેન્ટર દ્વારા સ્ત્રી સ્વાભિમાન પ્રોજેક્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. અહીંયા જસદણ તાલુકાના મામલતદાર સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારીજી અને તમામ તાલુકા અને જિલ્લાના આગેવાનો, સીએસસીના હેડ બધા પધારેલા છે. તો આ સીએસસી સેન્ટર દ્વારા જે સ્ત્રી સ્વાભિમાન પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે ત્યાં ગ્રામ્ય મહિલાઓને રોજગારી મળે એવા અર્થથી અમે સેનેટરી નેપકિન પેડનું મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. અને આ મેન્યુફેક્ચરિંગ યુનિટ દ્વારા ડાયરેક્ટલી ઓછામાં ઓછા 11 બહેનોને રોજગારી મળશે અને ઇનડાયરેક્ટલી ઘણા બધી બહેનોને આના દ્વારા રોજગારી મળવાની છે. તો એના માટે હું ગવર્મેન્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેણે આ વ્યવસ્થા ઊભી કરી અને આ વ્યવસ્થાના અમને અને એક જનજાગૃતિ અભિયાન છે. સ્ત્રીઓ જે માસિક દરમિયાન જે પીડા અનુભવે છે તો આ પીડાની ચિંતા છેક કેન્દ્ર સરકારે કરી છે અને ગ્રામ્ય મહિલા. કેટીવી ન્યૂઝ ગુજરાતી સાથે ઉપેન્દ્ર તેરૈયા જસદણ.